માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે કોઈપણ ડેટાની એક શીટમાંથી બીજી શીટમાં ડેટાની કોપી કઈ રીતે કરવી તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આ વિડીયોને લાઈક કરશો. આ પ્રકારના જ વિડીયો ચેનલ પર હંમેશા આમાં મૂકતા હોય છે. કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં આપ સ્ક્રીન પર જુઓ છો ડેટા જે બનાવે છે તે શીટ 1માં છે. સેમ થિંગ શીટ 2માં તે પ્રકારનો ડેટા કોપી કરવો છે. શીટ 2ની અંદર અહીં કોપી પેસ્ટ વગર અહીં તમામ ડેટા આપણે અહીં કોપી કરીશું. તો અહીં ડેટાને સિલેક્ટ કરી લો, સાથે કંટ્રોલ કી પ્રેસ કરી રાખો. કંટ્રોલ કી સિલેક્ટ કરી કંટ્રોલ કી પ્રેસ કરો. ત્યારબાદ અહીં શીટ 2 પર ક્લિક કરો. કંટ્રોલ કી પ્રેસ કરી શીટ 2 પર ક્લિક કરી હોમ મેનુમાં જઈ અહીં રાઈટ સાઈડ ફિલ્ડમાં એક્રોસ વર્કશીટ ઉપર ક્લિક કરશો. અહીં તમામ ડેટા કોપી કરવી છે તો બાય ડિફોલ્ટ અહીં ઓલ જ છે. હું અહીં ઓકે આપી દઈશ. અહીં શીટ 2માં જોયું મિત્રો, તમામ ડેટા સેમ ડીટો ટુ ડીટો કોપી થઈ ગયો. અહીં કોપી પેસ્ટ કમાન્ડની પણ મિત્રો જરૂર નથી. અહીં માત્ર અને માત્ર ડેટાને સિલેક્ટ કરી કંટ્રોલ કી પ્રેસ કરી હોમ મેનુમાં રાઈટ સાઈડ ફિલ એક્રોસ વર્કશીટ ઉપર ક્લિક કરવાનું છે અને ઓકે આપશો એટલે શીટ 2 પર તમામ ડેટા કોપી થઈ જશે, કોપી પેસ્ટ વગર મિત્રો. અહીં કોપી પેસ્ટ કરશો તો કોલમ અહીં નાના મોટા આવશે. અહીં પરફેક્ટ સાઇઝ કોલમની વિડ્થ પણ જે હશે તે જ અહીં શીટ 2માં પણ સેમ કોલમ આવી જશે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો છે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી બંને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.